नमो अरियंताणम नमो सिद्धाणम नमो आयरियाणम नमो वज्जायाणम नमो लोहे सौवसाऊणम ऐसो पंच नमोकारो सव पावपणासनो मंगलाहारं च सव्येषीं परमं वै मंगलम् मंगलम भगवान वीरो मंगलम गौतम प्रभु मंगलम हूं सुलभद्राद्या जैन धर्मो स्तु मंगलम। प्रवचन नो विषय छे प्रश्न पूछे गौतम गंधर उत्तर आपे वीर तीर्थंकर। कोई अज्ञात अने अनामी करता ए बनावेलो 64 गाथा नो 48 प्रश्न अने उत्तरो थी सुशोभित एवो गौतम पूछा आ ग्रंथ मननी मूझवणोनो मननी अंदर मां परेशान करती समस्याओं नो सचोट समाधान छे। 36,000 प्रश्नों थी सुशोभित एवा भगवती सूत्रनी एक मिनी आवृत्ति समान एवो आ गौतम पृच्छा ग्रंथ अलग अलग समय विविध तबक्के परमात्मा महावीर ने गौतम स्वामीए जे जे प्रश्नों पूछा हशे अने बधानु संकलन आ महात्माए अज्ञात अने अनामी रहीने करेलू छे अने जेना द्वारा आपणने जाणवा माटे ए मळे छे के स्वयं ज्ञाता हता तीर्थंकर भगवान महावीर अने गौतम स्वामी। गौतम स्वामी स्वयं ज्ञाता छे स्वयं समर्थ छे छता प्रभु ने आगर करे छे प्रभु ने पूछी पूछी ने बधी ज वातो करे छे। 50,000 शिष्योना जे पोते गुरु छे हजी पण पोताना शिष्यत्वने भूल्या नथी अने आ ग्रंथ विनयनी खाणमांथी जन्मेलो एक रत्न समान छे। आ ग्रंथ समर्पणनी भूमिमांथी पैदा थयेलुं एक रत्न समान छे। आ ग्रंथनो स्वाध्याय करता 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 आपणे एम लागे के स्वयं समर्थ होवा छता पण गुरु गौतम स्वामीजीए मात्र ने मात्र प्रभु पर डिपेन्डेंट रही अने जाने के आपणे समजाव्युं छे कि गम्मे एटला समर्थ बनो गम्मे एटला मोटा बनो गम्मे एटला आगर वधो छता पण तमारो तमारो संबंध नाभीनार कोई परमात्मा कोई वडील कोई देव अने गुरुनी साथे जोड़ीने राखवानो होय छे अने एना ज माटे बाकी आ बधा सवालोना जवाब गौतम स्वामी ने आराम थी आवी शकता हता। जे रीते एमनी ज्ञाननी प्रतिभा हती श्रुत केवली तरीके विख्यात रहेला हता द्वादशांगीनी रचना स्वयं करेली छे अने आ बधी ज वातोनी चर्चा एमने पोते बनावेली द्वादशांगीनी अंदरमां करी दीधी छे छता पण परमात्मा ने विस्मय भावती सवाल पूछवानो अने ए सवालोना जवाब ने जाने के अजाण छे एम रहीने सांभळवुं आ कोई दंभ नतो नाटक नतो आ एक सरल अने सहज प्रक्रिया हती गौतम स्वामीजी। आपणे आपणी जातने पूछे के जे बाबतनुं ज्ञान आपणी पासे छे अने ए ज्ञान बीजी व्यक्तिने आपणे पूछवा माटे जवुं होय तो आपणे अहंकार केटो नड़तो होय मने बधी खबर छे मने बधुं ज आवडे छे हुं बधुं ज जाणुं छुं मारे कोईने पूछवानी जरूरियात नथी मने आ बाबतनी बधी जानकारी अने माहिती मारी पासे छे आ बाबतनुं बधुं नॉलेज मारी पासे रहेलुं छे આવું આપણે કહી અને પોતાની જાતે સુપિરિયર પોતાની જાતનું એક મહત્વ બતાવવા માટે માંગતા હોઈએ જ્યારે ગૌતમ સ્વામીજી 4 જ્ઞાનના માલિક છે આપણી પાસે તો એકય જ્ઞાન નથી 4 જ્ઞાનના માલિક અને આટલી ઊંચી પોસ્ટ ઉપર રહેવાનું તીર્થંકર પરમાત્મા મહાવીરની ગેરહાજરીની અંદરમાં જેમને દેશના આપવાની એક દ્રશ્યની કલ્પના તો કરીએ પ્રભુની દેશનાની અંદરમાં જે શિષ્ય બની જાય છે સવાલ પૂછે છે નાના બાળકની જેમ સવાલ પૂછતા રહે છે ગૌતમ સ્વામીજી અને એ જ ગૌતમ સ્વામી પરમાત્માની દેશના પરિપૂર્ણ થાય એટલે એ જ સમવસણ એ જ જગ્યા એ જ દેવતાઓ એ જ પ્રવચનની સભા એ જ દેશનાની સભા અને માત્ર સ્થાન કયું આવ્યું પરમાત્મા જ્યાં પગ મૂકતા હતા એ પાદપીઠ ઉપર બેસી સુવર્ણની પાડપીઠ ઉપર બેસી અને પછી ગૌતમ સ્વામીજી દેશનાનો પ્રવાહ શરૂ કરે વિચારી લેજો કેટલી આ ઉચ્ચ બાબત રહેલી હશે કે એક હજી એક પ્રહર પહેલા પોતે જ્યાં દેશનાની અંદરમાં જિજ્ઞાસુ હતા અને પછી એમને તીર્થંકર જેવી દેશના આપવાની અને આ બંને રોલની અંદરમાં ગૌતમ સ્વામીજી જાણે કંઈક અલગ આપણને દેખાતા હોય એમ થાય કે શું ગૌતમ સ્વામીજીની આ વિશેષતા રહેલી છે અને આવી જ ગૌતમ સ્વામીની વિશેષતાઓને અનુલક્ષીને
आ गौतम पृच्छा आ ग्रंथ छे। गौतम स्वामी प्रभुना दास बनीने धन्यता अनुभवता हता, एटले लब्धियो एमनी दासी बनीने धन्यता अनुभवती हती। आपणे प्रभुना दास बनवा तैयार नथी, मने बधुं आवडे, हुं बधुं जाणुं, मने बधी खबर छे, मारामां बधी आवडत छे, बस आ एक अहंकारनो ठेको लईने फरनारा आपणे कोईना दास बनी सकता नथी, कोईने समर्पित बनी सकता नथी, कोईनी अंदरमां भरी सकता नथी, कोईनो स्वीकार नथी करी सकता। ज्यारे आ गुरु गौतम स्वामी जी परमात्मानी साथे एवा एकमेक बनी गया, पोतानी बधुं ज अस्तित्व छोड़ी, जाने के पोतानी पासे चार ज्ञान छे भूली गया, पोते 50,000 शिष्योना गुरु छे ए पण भूली गया, पोते अनंत लब्धिना भंडार छे ए भूली गया, स्वयं तीर्थंकरना प्रथम शिष्य छे ए भूली गया, तीर्थंकरनी गैरहाजरीनी अंदरमां देशना आपवानो अधिकार गुरु गौतम स्वामीजीनो छे ए पण भूली गया, अने आ बधा ज मोभा अने होद्दाने छोड़ी अने एकमात्र तीर्थंकर परमात्मा ने वफादार रही अने प्रभु ने आ सवाल पूछता गया। आ सवालों जानता जानता मननी अंदर में गौतम स्वामी तरफ अहोभाव थाय कि कदाच आ ग्रंथनु नाम बीजू होई सके, परंतु मात्र ने मात्र नाम आप्युं छे गौतम पृच्छा, एटले के श्री गौतम स्वामीजीए प्रभु मावी ने पूछेला सवालों। आ सवालों ने अंदर में आपणे आगळ वधवुं छे। आजे आपणे आ नरकना चेप्टर ने परिपूर्ण करी अने आवतीकालथी नवा चेप्टर नी अंदरमां जवुं छे, बीजा नंबरना प्रश्न ने विचारवो छे। आजे पहेलो प्रश्न परमात्मा महावीर ने गौतम स्वामीजीए पूछ्यो के जीव कया कर्मथी प्रभु नरक नी अंदरमां जाए, अने परमात्माए एना माटे जे 19 कारणों बताव्या, ए कारणोनी चर्चा करता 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 आपणे आव्या छीए 8 નંબરની અંદરમાં માયા સુધીમાં। માયા જોઈ, અતિ ચંડ જોયો, અતિ નિષ્ઠુર બની જાય, પાપી પણ જોયા, અને 12 નંબરમાં પહોંચ્યા હતા ચાડી ચુગલી કરનારો। કેટલાક વ્યક્તિઓના નેચર છે કે બીજાના જીવનની અંદરમાં આગ લગાડવા માટે કોક વ્યક્તિના કારણની અંદરમાં એના માટેની વાતોને ભરાવતા જાય। એટલે એક વાત યાદ રાખજો, દીવાને ફૂંક મારો તો ઘરમાં અંધારું થાય, કોકના કારણની અંદરમાં ફૂંક મારો तो ए व्यक्ति जीवन की अंदर में अंधारू छवाई जाए, कूकना जीवन की अंदर में अंधारा फैलावी नाखे चाड़ी और चुगली कर बस मत बीजा ने वाला थवा, बीजा पासे पोता महत्ता बतावा, हूँ तमने वफादार छू आतावा, पची ए व्यक्ति जीवन की बधीज बाबत चाड़ी करवा चुगली करवा। अरे घर की अंदर में आप पुत्र वधुओ हो बीजी नानी पोता देराणी वगैरह ने हैरान करने सासू ने फरियाद कर, पोते पिक्चर नी अंदर मां ना आवे, सीधी फरियाद करीने पोतानी माता सासू ने फरियाद करे, अने पछी सासू बधी जारे एक्शन ले अने पोते तो जाने के एना पक्षनी अंदर मां छे एवो वर्ताव करता होय। शास्त्रनी अंदर मां एक कथा बतावानी अंदर मां आवी छे, सर्वांग सुंदरी नामना एक साध्वी जी भगवंत हता। बहु लांबी आ कथा छे, आना माटे केटलाय पुस्तको लखाई पण गया छे, पण एक चाड़ी चुगली करवाना कारणे जीवनमां केवा अंतरायो भोगववा पड़ता होय छे। आवश्यक निरुक्ति नामना ग्रंथनी अंदरमां आवश्यक निरुक्तिनी वृत्तिनी अंदरमां आ कथा बतावानी अंदरमां आवी छे कि एक सर्वांग सुंदरी नामना साध्वीजी भगवंतनी लावण्यना भंडार हता, सर्व अंगथी सुंदर हता माटे नाम पड्युं छे सर्वांग सुंदरी। शंख श्रावकनी आ पुत्री हती अने अशोक दत्त नामनो श्रावक एनो पुत्र समुद्र दत्त एनी साथे एना लग्न थया। कुदरते खूब रूप आपेलो, खूब श्रीमंत परिवार नी अंदर मां जन्म आपेलो, शंख पिताजी एमना बहु श्रीमंत श्रावक हता अने एमनी दीकरी आ सर्वांग सुंदरी लग्न थया छे समुद्र दत्त नामना श्रेष्ठी पुत्रनी साथे। पोताना पियर नी अंदर मां गया अने सुख वगैरे भोगवे छे। एक दिवस सर्वांग सुंदरी लग्न करीने थोड़ा दिवसों पछी पोताना पियरमां एटले के पोताना माता पिताना घरे आवेली हती, पोताना मायके आवेली हती। हवे एने लेवा माटे एनो पति समुद्र दत्त त्यां आवेलो हतो। आ संसारमां एक रिवाज छे, लग्न कर्या थोड़ा दिवस रह्या अने पछी लग्न पछी पहेली वखत ज्यारे पियरनी अंदरमां आवे एटले पति पछी लेवा माटे आवे अने पति आ समुद्र दत्त एनो पति ज्यारे लेवा माटे आव्यो अने रात्रे शयनखंडनी अंदरमां ज्यारे पति पत्नी सुवा माटे जाय छे, सर्वांग सुंदरी एना पिताजीना घरनी अंदरमां छे, समुद्र दत्तने लेवा माटे आवेलो छे
અને જ્યારે બંને પતિ પત્ની રાતના સુવાની અંદરમાં જાય છે એમાં સર્વાંગ સુંદરીના રૂમની અંદરમાં સમુદ્ર દત્તે જોયું કે કોઈ દેવ પુરુષની અજાણી છાયા દેખાય છે, કોઈ પુરુષની એને છાયા જોઈ, કોઈ પુરુષને સર્વાંગ સુંદરીના રૂમની અંદરમાં શયનખંડની અંદરમાં આંટા ફેરા કરતો જોયો. બસ આટલી જ ઘટના બની અને સમુદ્ર દત્ત પોતાની પત્નીને કલંકિત માની લીધી. આ આ આ વિલાસીની છે, આ પરપુરુષ ગામીની છે, આ ખરાબ ચાલ ચલગત વાળી છે, પોતાના પિતાના ઘરની અંદરમાં એનો જૂનો કોઈ બોયફ્રેન્ડ હશે, જૂનો કોઈ એનો મિત્ર હશે, કોઈ પુરુષ મિત્ર હશે, અને એને પોતાના શયનખંડમાં હજી પણ બોલાવેલો છે, અને સર્વાંગ સુંદરીને ખબર નથી કે બાર શું બન્યું છે, અને પતિએ માત્ર આવી છાયા પુરુષ જોયો, કોઈ આવો હરતો ફરતો જોયો. નો ડાઉટ સર્વાંગ સુંદરી આવી નથી, સર્વાંગ સુંદરી બિલકુલ શુદ્ધ સતી રહેલી હતી, બિલકુલ શુદ્ધ જીવનની અંદરમાં જીવનારી હતી. માત્ર છાયા પુરુષને જોવાના માત્રથી એને મનની અંદરમાં કલ્પના કરી લીધી કે સર્વાંગ સુંદરી પર પુરુષ ગામીની છે, અને કશું જ બોલ્યા વગર, કોઈ ખુલાસો કર્યા વગર, કોઈ ખુલાસો કર્યા વગર, કશું જ કર્યા વગર સીધો પોતાના ઘર તરફ રવાના થઈ ગયો. ન એને સસરાને વાત કરી, ન સાસુને વાત કરી, ન સર્વાંગ સુંદરીને વાત કરી, અરે ખુલાસો પૂછવાની પણ વાત નથી કરી, અને સીધો જ પોતાના ઘરની અંદરમાં પાછો આવી ગયો. આ બાજુ પાછો આવ્યો તો આવ્યો, પરંતુ ત્યાં આવીને શ્રીમતી નામની બીજી કન્યાની સાથે લગ્ન પણ કરી દીધા. એટલું બધું મન એનું ઉડી ગયું. જોજો, માત્ર નાનકડી શંકા, ખુલાસો કરવાની વાત નહીં, પૂછવાની વાત નહીં, આ સર્વાંગ સુંદરીનું કર્મ એટલું ભયંકર ઉદયની અંદરમાં આવ્યું છે. કારણ કે ગયા ભવની અંદરમાં ચાડી ચુગલી ખાઈ અને કોકના જીવનની અંદરમાં હોનારત પેદા કરેલી, માટે એના માથા ઉપર આજે આર આવેલો છે, આરોપ આવ્યો છે, ઇલ્ઝામ આવેલો છે. આ પરમાત્મા બહુ સમજીને કહે છે, આ સંસારના વાસ્તવિક સ્વરૂપને જ્યારે જોવાની અંદરમાં જઈએ ત્યારે ઘર ઘરની અંદરમાં ચાડી ચુગલી ખાવાનો બહુ મોટો એક રિવાજ શરૂ થઈ ગયો છે. નાનો ભાઈ મોટી બહેનની ચાડી ખાય, મોટી બેન નાના ભાઈની ચાડી ખાય, જાણે કે બધા ઘરની અંદરમાં એકબીજાના જાસૂસ અને સ્પાય બની ગયા હોય, અને ચર પુરુષની જેમ એકબીજાના દોષોને જોતા જવાના, અને વડીલને એની નજરની અંદરમાંથી ઉતારી પાડવા માટે ઈર્ષા વસાય, અને પોતાને એમની નજરની અંદરમાં મહત્વના બનવું છે માટે આવી ચાડી ચુગલી ખાધા જ કરવાની, આમને આમ કર્યું, તમારા માટે આવું બોલ્યા, મેં તો સાંભળ્યું તમારા માટે આવી કોકને વાત કરતા હતા, આવી અફવાઓથી સાવધાન રહેજો, આ અફવાઓ કદાચ તમારા જીવનની અંદરમાં વાવાઝોડાનું કામ કરી લેશે. સર્વાંગ સુંદરીના જીવનમાં આ જ થયું. સમુદ્ર દત્ત પતિએ ન આવ દેખા, ન તાવ દેખા, ન કુછ લંબા સોચા, ન કુછ ભી કિસી કો પૂછા, અરે ખુલાસા કર દેના ચાહીએ થા, મગર સીધા નીકળ ગયા. ઘરની અંદરમાં આવીને શ્રીમતી નામની કન્યા સાથે લગ્ન પણ કરી લીધા. માતા પિતાને કશું કહેવા તૈયાર નથી, અને આ બાજુ સર્વાંગ સુંદરી શયનખંડની અંદરમાં રાહ જોવે, પતિ હમણાં આવશે, પતિ હમણાં આવશે. બહુ બિલકુલ અણીશુદ્ધ સતી રહેલી આ સ્ત્રી હતી. પતિ તો આવ્યા નહીં, અને એમાં કોઈએ સમાચાર આપે કે તમારા પતિ સમુદ્ર દત્ત તો નીકળી ગયા, ગામમાં પહોંચી ગયા, અને થોડા દિવસો પછી સમાચાર આવ્યા કે સર્વાંગ સુંદરીને છોડી અને સમુદ્ર દત્તે શ્રીમતી સાથે લગ્ન પણ કરી લીધા છે. આને વજ્ર જેવો આઘાત લાગ્યો. અરર, કયા કારણે? મેં શું એમનો અભિનય કર્યો, અપલાપ કર્યો? શું એમને મારાથી ઓછું લાગ્યું? એમને મારાની અંદરમાં શું ઓછું દેખાયું? રૂપ, સૌંદર્ય, વિનય, વિવેક, પરિવારની સાર સંભાળ, એમના માતા પિતાને સંભાળવાના, એમની વૃદ્ધિ વ્યવસ્થાઓ સાચી લેવાની કોઈ જગ્યાની અંદરમાં મેં ઉણપ નથી કરી, તો પછી કેમ આવું કર્યું છે? સર્વાંગ સુંદરીને હજી ખબર નથી કે શું તમારા જીવનમાં મોટી ઉથલ પાથલો મચી ગયેલી છે, અને સર્વાંગ સુંદરીને એમ લાગ્યું કે હું મરી જઉં, ખતમ કરી નાખું. છતાં પણ સમજદાર સાવિકા હતી, શાવકની પુત્રી રહેલી હતી. શંખ શાવકની આ પુત્રી એ વિચારે છે, મરી જઈશ, આપઘાત કરી નાખીશ તો કર્મ તો મારું ઊભું જ રહેવાનું, એના કરતા બહેતર છે કે આ ભવની અંદરમાં હવે આ સંસારના સુખો જોઈએ જ નહીં, આ સંસારની માયા જાર જ ન જોઈએ, સંસારમાં રહું તો આ તકલીફો આવે ને, દુઃખ આવે ને, આના કરતા એક કામ કરું, સંયમ જીવનના માર્ગે ચાલી જાઉં, બીજા લગ્ન પણ મારે નથી કરવા. સંસાર માત્રથી નફરત થઈ ગઈ સર્વાંગ સુંદરીને, અને સંયમ જીવનના માર્ગે આવી ગયા. અને સર્વાંગ સુંદરીજી હવે સાધ્વીજી બન્યા. સાધ્વીજી બન્યા પછી પોતાના ગુરુની પાસે રહેવાનું, 11 અંગ વગેરે ભણ્યા. બહુ લાંબી કથા છે, તમને બહુ શોર્ટની અંદરમાં બતાવું છું. અને સાધ્વી તરીકે 11 અંગનો અભ્યાસ કર્યો, ગુરુનો પૂર્ણ વિશ્વાસ પ્રાપ્ત કર્યો,
અલગ વિચારવાની ગુરુની સંમતિ પણ મળવા લાગી અને એક દિવસ વિહાર કરતા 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 પોતાના સસરાના ગામની અંદરમાં સર્વાંગ સુધી પહોંચ્યા અને એ સાધ્વીજી ભગવાનને એમ સાધ્વીજીને ખબર છે કે આ મારું સસરાનું ગામ છે, પણ સસરાવાળાને ખબર નથી, એના પતિ સમુદ્ર દત્તને ખબર નથી કે મારી જૂની પત્ની જેને કોઈ પણ કારણસર વગર અપરાધે મેં છોડી દીધેલી હતી અને સાધ્વી તરીકે અત્યારે મારા નગરની અંદરમાં આવી છે અને એમને એમના ગુરુજીને ગુરુનીને પૂછ્યું કે ગુરુદેવ અગર આપ સંમતિ આપતા હો તો મારી સૌખ્યને જઈને પતિબોધ આપું, આ મારા પતિની જે પત્ની છે એને જરા પતિબોધ કરું. ગુરુનીને પૂર્ણ વિશ્વાસ હતો સર્વાંગ સુધી 11 અંગ ભણેલા છે, પોતાના સંસારી પતિના ઘરે જશે એમાં કોઈ જ નુકસાન નહીં કરી શકે, એ સંયમ જીવનનું પાલન યથાવત કરશે અને ઉલટાના કોકને પતિબોધ કરીને પાછા આવશે. એટલે ગોચરી વરવા માટે એમના ઘરની અંદરમાં ગયા, એમને પધારેલા જોઈ અને શ્રીમતી જે એમની સૌખ્ય છે એમના પતિની વર્તમાન પત્ની છે, પોતાના ભૂતપૂર્વ પતિની અત્યારે વર્તમાનમાં પત્ની રહેલી છે, એને ખબર નથી કે મારા પતિની આ જૂની પત્ની છે અને એમને વગર વાગે કાઢી મૂકવાની અંદરમાં આવી છે. શ્રીમતી તો ઉભી થઈ ગઈ, ભાવ સાથે દોડી સીધી કિચનની અંદરમાં ગઈ, રસોડાની અંદરમાં ગઈ અને શ્રીમતી જે સમયે સર્વાંગ સુંદરી સાધ્વીજી ભગવંત ગોચી વરવા માટે પધારેલા હતા અને બરાબર એ જ સમયે રત્નના આભરણો રત્નના અલંકારો બધું ખોલી અને બધું ગોઠવવા માટે શ્રીમતી બેઠેલી હતી. જ્યાં સર્વાંગ સુંદરી સાધ્વીજી ભગવાનને આવતા જોયા, પરિચય કોઈ નથી, બસ માત્ર સાધ્વીજી ભગવાન પધાર્યા એટલે ભાવની અંદરમાં ઉઠી બધા જ અલંકારોની પેટીઓને એમની એમ ખુલ્લી મૂકી અને સીધી દોડી ગઈ કિચનની અંદરમાં. મહાત્માને વોરાવે છે, પાત્રા ભરી ભરીને આગ્રહ કરે છે અને આ બાજુ એક અદ્ભુત બનાવ બની ગયો. સર્વાંગ સુંદરી સાધ્વીજી ભગવંતના જીવનની અંદરમાં ભયંકર ઉથલ પાથલ મચાવનારો આ પ્રસંગ બની ગયો. એક તો પહેલા પતિ કોઈ પણ કારણસર છોડીને ભાગી ગયો, એનો ભયંકર આઘાત તો દિલમાં લાગેલો હતો. ગયા ભવનું ચાડી ચુગલી કરીને બાંધેલું આ કર્મ કેવું ઉદયની અંદરમાં આવે છે એની આ કથા બતાવું છું. અને બન્યું એવું કે શ્રીમતી જ્યારે વોરાવા માટે કિચનની અંદરમાં ગઈ અને એની પાછળ પાછળ જ્યારે સાધ્વીજી ભગવંત જાય છે અને સાધ્વીજી ભગવંતે જોયું કે એ જ સમયની અંદરમાં ભીતની અંદરમાં દોરેલો કોઈ મોર પીકો, જોજો આ છે ને કદાચ આપણા મગજમાં બેસે નહીં, પરંતુ એમને જોયું કે ભીતમાંથી મોર બહાર આવ્યો અને મોરે હાર રહી લીધો, હાર ગળી લીધો પોતાના મોઢાની અંદરમાં અને પાછો ભીતની અંદરમાં સમાઈ ગયો. સાધ્વીજી ભગવંતો ગોચી વળીને પાછા વર્યા અને આ બાજુ શ્રીમતી પોતાના રૂમની અંદરમાં આવી. શ્રીમતીને ખબર નથી કે તમે કિચનની અંદરમાં ગયા પછી પાછળ શું બનાવ બની ગયો છે અને આ બાજુ સર્વાંગ સુંદરી સાધ્વીજી ભગવંત અચંબો પામી ગયા. આવું કેવું, ભીતની અંદરમાં દોરેલો, ભીતની અંદરમાં ચિતરેલો મોર બહાર આવે, આભરણના ડબ્બામાંથી હાર કાઢે, હાર ગરી જાય, કિંમતી હાર ગરી જાય અને વરી પાછો ચિત્તની અંદરમાં સ્થિર થઈ જાય. અને આ બાજુ જ્યારે શ્રીમતી પોતે અલંકારો ગણવાની અંદરમાં આવી, અતિ કિંમતી અતિ મૂલ્યવાન એવો આ હાર ન જોતા શ્રીમતીએ બૂમા બૂમ કરી નાખી, પકડો પકડો કોઈ ચોર આવ્યો આપણા ઘરની અંદરમાં હાર ચોરી ગયો છે. પરિવાર વાળા બધા ભેગા થઈ ગયા અને એ વખતે સમુદ્ર દત્ત વળી પાછો આવી ગયો. શું થયું, આપણો આ અતિ મૂલ્યવાન અતિ કિંમતી હાર ચોરાઈ ગયો, અતિશય કિંમતી હતો, અતિ પ્રભાવી હાર રહેલો હતો. અને એને પૂછ્યું કોણ કોણ ઘરની અંદરમાં આવેલા હતા, ત્યારે એને કીધું ઘરમાં તો કોઈ હતું નહીં, એક સર્વાંગ સુંદરી નામના સાધ્વીજી ભગવાન પધારેલા હતા અને હું ગોચી ઓરવા ગઈ, ગોરવા ગઈ ત્યારે હાર હતો અને હું જેવી બહાર અને હું જેવી કિચનની અંદરમાં ગઈ, વોરાવીને જ્યારે પાછી આવી ત્યારે હાર ગાયબ હતો. હવે સમુદ્ર દત્તે નક્કી કર્યું કે ચોક્કસ એ સાધ્વીજી ભગવંત આ હાર ચોરી ગયા છે. વગર લેવા દેવાએ વરી પાછો નવો આરોપ આવ્યો. પહેલા તો એક આરોપ ઇલ્જામ લગા થા કે પર પુરુષ ગામીની છે, વરી પાછો આ ઇલ્જામ લાગ્યો. હજી સુધી એને ખબર નથી કે આ એ જ પોતાની ભૂતપૂર્વ પત્ની સાધ્વીજી ભગવંત છે. આખો પરિવાર ભેગો થઈને ઉપાસેની અંદરમાં ગયા. સાધ્વીજી ભગવંતને ખૂબ ધમકાવ્યા. વિચારજો આ ઘટનાને ખાલી વિચારજો, ઉપાસેની અંદરમાં અન્ય સાધ્વીજી ભગવંતો હતા, ગુરુની હતા, વિશ્વાસ સંપાદન કરેલા સાધ્વીજી ભગવંત છે, 11 અંગ ભણેલા સાધ્વીજી ભગવંત છે અને ઉપાસેની અંદરમાં હોહા મચાવી નાખી
અને જ્યાં ઓલાએ જોયું સમુદ્ર દત્ત, અરે આ તો આ સર્વાંગ સુધી સાધવી છે, આ તો મારી જૂની પત્ની રહેલી છે, એ પહેલા પણ પરપુરુષ ગામીની હતી અને અત્યારે વળી પછી ચોરટી પણ બની ગઈ, ચોરી પણ કરવા લાગી. અને એને સાધ્વીજી ભગવાનને એલ ફેલ બોલ્યું, શું કામ સંયમ જીવન લીધા, આવી ચોરીઓ કરવી હતી, પહેલા પણ તમે આવા હતા, હજી પણ આવા આવા રહેલા હતા, હજી પણ સુધર્યા નથી. અને સર્વાંગ સુધી સાધ્વીજી ભગવાનને ભયંકર આઘાત લાગ્યો, એટલી વ્યથા થઈ, એટલી વેદના થઈ. પરિવારને સમજાવીને ગુરુની રવાના કર્યા કે હું જે હશે બધું પૂછીને તમને જણાવીશ, તમે હમણાં બહાર નીકળો. પરિવાર તો બહાર નીકળી ગયો. શ્રીમતીને મગજમાં નથી બેસતું કે આ સાધ્વીજી ભગવાન આવા ન હોઈ શકે, નેવર, કઈક અલગ ઘટના બની છે. અને જેવા પરિવાર બહાર નીકળ્યા એટલે સર્વાંગ સુધી સાધ્વીજી ભગવંતે પોતાના કુરુણીના ખોરાની અંદરમાં માથું મૂકી અને જાણે કે જ્વાલામુખી ફાટતો હોય એવી રીતે રુદન શરૂ કરી દીધું. ગુરુજી, આ જીવનમાં કેમ મારી ઉપર આવા આરોપો આવે છે? સંસારીપણાની અંદરમાં હતી ત્યારે પરપુરુષ ગામીની સતી છું, શુદ્ધ વિચારોને ધારણ કરનારી સ્ત્રી છું, મનમાં ક્યારે પરપુરુષના વિચાર સુદ્ધા નતા કર્યા. અને એ વખતે આવા મને મારી ઉપર આરોપ આવ્યો, આવો હલકી કક્ષાનો ચારિત્ર બાબતનો, અને અત્યારે વળી પાછો આરોપ આવ્યો છે ચોરી બાબતનો. ગુરુદેવ, આ બંને ઇલ્ઝામો બહુ ભયંકર ગણાય છે, મની બાબતના અને મહિલા બાબતના આરોપો ભયંકર કક્ષાના ગણાય. માણસ એમાં તૂટી જાય, ખતમ થઈ જાય, મોરલ એનું તૂટી જાય, હિપકે હિપકે રડે છે. જોજો, ગુરુની પણ કેટલા સમજદાર છે. ગુરુની એની પીઠ ઉપર હાથ ફેરવીને કહે છે કે બેન, રડ નહીં, મને તારી ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે, તું સર્વાંગ સુંદરી સાધવી, નામ પ્રમાણે ગુણ ધરાવે છે. બેન, કંઈક હશે, આપણે કોઈ કેવળ જ્ઞાનીને પૂછીશું કે શું થયું છે. બેન, કોઈ ચિંતા નહીં કરવાની, આ આરોપો આવ્યા એનાથી તો આપણા કર્મોનો ક્ષય થાય છે બેન, એને તમે પોઝિટિવ લો, તમારું કર્મનો ક્ષય કરી આપે. કોઈ ભવની અંદરમાં તમે કોકને આરોપ આપ્યા હશે તો એના કારણે આ સહન કરવાનો વારો આવ્યો. બેન, એને ભૂલી જવાનું, સહન કરી લેવાનું, કોઈ ગભરાવાનું નહીં. ગુરુનીનો ઉપદેશ ચાલતો ગયો અને મન પોઝિટિવની અંદરમાં ગયું. ધન્ય છે સિદ્ધના જીવોને જે ક્યારે કોઈના દુઃખમાં નિમિત્ત નથી બનતા. અને હું આટલું બધું કોકના દુઃખમાં નિમિત્ત બની, કોઈ શ્રાવકને સાધ્વીજી ભગવંત પ્રત્યે અભાવ થયો, કોઈ શ્રાવક પરિવારને મારા નિમિત્તે હવે સાધ્વીજી ભગવંત ઉપર દ્વેષ ઉભો થઈ ગયો, અરર, મારું પોતાનું કર્મ જ કેવું કે મારા કારણે કોકને અસદભાવ ઉભો થઈ ગયો. આવા મનની અંદરમાં પશ્ચાતાપના આંદોલનો શરૂ કર્યા, પસ્તાવો કરતા ગયા. અને આશ્ચર્ય એ છે કે સર્વાંગ સુધી સાધ્વીજી ભગવંતને આખી રાત આંસુ પાડ્યા, પસ્તાવો કર્યો, સિદ્ધ ભગવંતોને યાદ કર્યા, અનિત્ય ઇત્યાદિ અસરણ ભાવનાની અંદરમાં ચડ્યા. અને સવારનો સૂર્ય ઉગે એની પહેલા એમના હૃદય કમલની અંદરમાં કેવળ જ્ઞાનનો સૂર્ય પેદા થઈ ગયો. ગણઘાતી કર્મોના ભૂકા બોલાવી દીધા અને સર્વાંગ સુધી સાધ્વીજી ભગવંત કેવળ જ્ઞાની બની ગયા. વિચારજો, શું સાધ્વીજી ભગવંતે પોઝિટિવ વિચાર્યું હશે, શું ગુરુનીએ સમજ આપેલી હશે. અને આ બાજુ જેવો કેવળ જ્ઞાન થયું, કેવળ જ્ઞાનનો મહોત્સવ થયો, અને આ બાજુ શ્રીમતી જ્યારે બીજા દિવસે પોતાના ઘરની અંદરમાં, એને એમ થયું, નહીં મારી કંઈ ગણવામાં ગડબડ લાગે છે, મારાથી કંઈ ભૂલ થઈ ગઈ લાગે છે. એટલે બીજા દિવસે સવારે, આ બાજુ સવારે સાધ્વીજી ભગવાનનું કેવળ જ્ઞાન થયું અને શ્રીમતીએ સૌથી પહેલાં ઉઠી વરી પાછું પોતાનો કબાટ ખોલ્યો, આભરણોના ડબ્બા કાઢ્યા અને જોયું તો આંખ ફાટી ગઈ. બરોબર ડબ્બાની અંદરમાં એ જ હાર વરી પાછો મોજૂદ રહેલો હતો, પૂર્વવત એની અંદરમાં હાજર હતો. પહેલાની જેમ જ પોતાના પતિને ઉઠાડ્યા, દિયરને ઉઠાડ્યા, પરિવારને ઉઠાડ્યો, સાસુ અને સસરાને ઉઠાડ્યા, ખૂબ પસ્તાવો કર્યો. અરે, આપણે શું કરી નાખ્યું? સાધ્વીજી ભગવાનને આપણે ચોર ગણી લીધા? સાધ્વીજી ભગવાન ઉપર આવે આપણો ગંદો આરોપ મૂક્યો? કેટલું દુઃખ થયું હશે એમને, એમને કેવું લાગ્યું હશે? એક બાજુ આપણે એમને ભાવથી ગોચરી પાણી વોરાવીએ અને વળી પાછા આવા અંગત આરોપ મૂકી દેવાના, અને આપણને કેટલા કર્મોના બંધ થયા છે. અને પતિ, સમુદ્ર દત્ત પતિ તો આંખ ફાડીને જોયા કરે, અરે મેં તો એમને ચોરી કીધી, અરે તો કદાચ મને લાગે છે કે ઓલું પણ કદાચ કંઈક તો બીજું નહીં હોય, મેં એમને છોડી દીધા, આવી રીતે આરોપ આપીને પહેલા પણ આ બીજી વાર આરોપ આપ્યો. આખો પરિવાર વળી પાછો નિર્દોષ સાધ્વીજી ભગવાનની માફી માંગવા માટે જાય છે, એ લોકોનું માફી માંગવા માટે આવું. અને આ બાજુ સુવર્ણ કમલ ઉપર બેસી અને સર્વાંગ સુધી સાધ્વીજી ભગવાન દેશના આપી રહેલા છે. સમુદ્ર દત્ત તો જોઈને આભા બની ગયા, ગઈકાલે જેમને ચોર કીધેલા હતા એ સાધ્વીજી આજે કેવળ જ્ઞાની બની ગયા, ગઈકાલે જેમને આપણે ચોરી કરનારા કીધેલા હતા એ સાધ્વીજી ભગવંત આજે સર્વ કર્મોનો ક્ષય કરીને બેઠેલા છે. અરે, અમે આ શું કર્યું જીવનની અંદરમાં, કેવા ભયંકર કર્મોને બાંધી દીધા.
આટલા ઉત્તમ સાધ્વીજી ભગવંત અને મેં એમને ચોરી કરનારા કીધા, ચોટી કીધા, અને એની પેલા સંસારીપણાને એમને એમને પરપુરુષ ગામી તરીકે ચીતી લીધા, માફી માંગવા માટે આવ્યા, કેવળ જ્ઞાની બનેલા જોયા, પસ્તાવાનો કોઈ પાર નથી, આંખમાંથી બોર બોર જેટલા આંસુ પડે છે, દેશનાનું શ્રવણ કર્યા પછી હાથ જોડીને સમુદ્ર દત્ત પૂછે છે કે ભંતે, બબ્બે વખત મેં તમારી ઉપર આરોપ આપ્યા, તમને ઇલ્ઝામ લગાડ્યો, આપકે ઉપર આરોપ લગાયા, લાંછન લગાયા બે બે વખત, અને દુનિયાના ભયંકર કક્ષાના આરોપ મૂક્યા, એક તો તમારા ચારિત્ર બાબતનો મૂક્યો કે તમે પરપુરુષ ગામીની છો, બદચલન છો, તમે ચાલુ સ્થિર રહેલી છો, અને બીજા પુરુષ સાથે તમારો સંબંધ ચાલે છે, અને બીજા નંબરમાં મેં તમને ચોરી તરીકે ગણ્યા, તમને ચોર તરીકે ગણ્યા, આપ કેવળ જ્ઞાની મહાત્મા છો, મને માફ કરો, પરંતુ કેમ આવું થયું, તમારા જીવનમાં કેમ આવું થયું, અને મારા દ્વારા કેમ આવી તમારી આસાધના થઈ ગઈ? અને એ વખતે સર્વાંગ સુધી સાધ્વીજી ભગવંત કહે છે, આમાં તમારો કોઈ વાંક નથી, ગયા ભવની અંદરમાં મેં મારી ભાભીઓ ઉપર આવા જ આરોપો મૂકેલા હતા, તમે બંને અજય ભાઈઓ છો ને, એ બંને તમે ભાઈઓ હતા, સમુદ્ર દત્ત અને સાગર દત્ત પૂર્વ જન્મની અંદરમાં ધનપતિ અને ધનાવ નામના તમે બંને ભાઈઓ હતા, હું તમારી સગી બેન હતી ધનશ્રી નામની, અને એ વખતે બાલ વિધવા તરીકે તમારા ઘરમાં રહેતી હતી, તમને મારી ઉપર ખૂબ પ્રેમ હતો, તમે પત્ની કરતા પણ મને વધારે ચાહતા હતા, દીક્ષા લેવાનું મન થયેલું હતું, પરંતુ તમે લોકો એ ના પાડી કે નહીં બેન, દીક્ષા નથી લેવાની, આપણે ઘરની અંદરમાં રહેવાનું છે, અને ઘરની અંદરમાં મારું કેટલું ચાલે છે એ જોવા માટે મેં તમને એક દિવસ એવું મોટા ભાઈની પત્નીને એટલું કીધું કે બેન જરા હાથ અને આંખ ચોખ્ખા રાખવાના, કપડાને ચોખ્ખા રાખવાના, આટલો શબ્દ હું છે તમારા દેખતા બોલી જાણી જોઈને કે તમને મારી ઉપર કેટલો વિશ્વાસ છે, અને મારા શબ્દ ઉપર વિશ્વાસ રાખીને મોટા ભાઈ તરીકે તમે એ વખતે તમે તમારી પત્નીને ઘરમાંથી કાઢી મૂકી, તો બચ્ચલન છે, કારણ કે મારી બેન આવો શબ્દ બોલે એટલે સમજી લેવાનું કંઈક અંદરમાં દારમાં કાળું છે, અને પછી બીજા દિવસે બીજી ભાભીની પરીક્ષા કરવા માટે મેં એમની ઉપર ચોરીનો આરોપ મૂક્યો, અને એ પણ તમે એને ઘરમાંથી બહાર કાઢી મૂકી, અને બંનેને જે કાઢી મૂકી, અને એ વખતે તમારી જે પત્ની હતી શ્રીમતી અને કાંતિમતી, અને એ આજની શ્રીમતી એ ગયા ભવની તમારી પત્ની, અને બેન તરીકે મેં એની ઉપર બંને ઉપર આરોપ આપેલો હતો, એટલે બબ્બે વખત મારી ઉપર આ આરોપ આવ્યો, એક ચારિત્ર બાબતનો અને ચોરીની બાબતનો, અગર મેં તમારી ઉપર આવા આરોપ ન આપ્યા હોત તો મને આ ભવની અંદરમાં કોઈ આવું કર્મ આડું આવવાનું હતું નહીં, મારું જ પોતાનું કર્મ છે, મારું જ પોતાનું કર્મ ઉદયની અંદરમાં આવ્યું માટે તમને આવું થયું, તો ગુરુદેવ એ બતાવો ને કે તમારા ઘરની અંદરમાં જે પુરુષની છાયા દેખાઈ કોણ હતી, તો કે ગયા ભવની અંદરમાં મારું બાંધેલું જે કર્મ હતું, અને એ કર્મના કારણે વ્યંતર દેવતાને મારા માટે આવું એને કરવાનું મન થયું, અને એને તમને શયનખંડમાં તમે જ્યારે આવતા હતા એ સમયમાં તમને એવા કોઈ પુરુષની છાયા બતાવી, પુરુષની આકૃતિ બતાવી દીધી, અને તમે નિર્ણય કર્યો કે હું પર પુરુષ ગામીની છું, તો આ ઘરની અંદરમાં જે હાર ગાયબ થઈ ગયો શું હતું, તો કે હું જ્યારે ગોચી વરવા માટે આવી ત્યારે ભીતમાંથી મોર બહાર નીકળ્યો, એ જ વ્યંતર દેવતા મોરના શરીરમાં ગયો, એને હાર ગરાવી દીધો, વરી પાછો ચિત્રમાં ફિટ થઈ ગયો, હવે હું તમને આ વાત કરું તમે સાચી માનો હોય એવા હતા જ નહીં, એટલે મેં કંઈ ખુલાસો ન કર્યો, મારું જ પોતાનું કર્મ હતું, તમે તો સારું થયું કે તમારા કારણે મને આ કેવળ જ્ઞાની ભેટ મળી છે, આ કથા તો બહુ લાંબી છે, આવશ્યક નિરૂક્તિ નિવૃત્તિની અંદરમાં બતાવેલી આ કથા આપણને શીખવાડે છે કે કોકની ઉપર આવા આરોપ આપતા લાખ વાર વિચાર કરજો, તું ખરાબ છે, તું ચોર છે, આ બધી મને ખબર છે, અને પછી એવા બાબતોની ફરિયાદો આપણે એના વડીલને કરવાની, એના ગુરુને કરવાની, સંઘમાં આપણે ટ્રસ્ટીને મીઠા બનવા માટે સંઘના બીજા કાર્યકર્તાઓની ફરિયાદો કરવાની, પછી ચારિત્ર બાબતની ફરિયાદો કરવાની, એને પૈસાની ચોરી કરી છે, પૈસા ખાધા છે, આવા દરેક ક્ષેત્રોની અંદરમાં આવા ચાડી ચુગલીઓ થતી હોય છે, તો એવા સમયની અંદરમાં આ કથાને યાદ રાખજો કે આપણે આવા જ કર્મોનો બંધ કરીશું તો આવતા ભવની અંદરમાં આવા જ કોઈ કર્મો ભોગવવાનો વારો આવવાનો છે. 12મા નંબરમાં ચાડી ચુગલી વાત આવી, 13મા નંબરમાં આવે છે સંગ્રહ કરનારા, વધુ પડતું ધનનો સંગ્રહ કરે, સમાજને જ્યારે જરૂરિયાત છે ત્યારે આપવા તૈયાર નથી, અને એ સમાજને પીડા તો જોઈ જોયા પછી પણ વસ્તુનો સંગ્રહ કરે, અને જ્યારે ભાવ ડબલ આ મળે ત્યારે એને વેચવા માટે તૈયાર થઈ જાય, અને સાધુ સાધ્વીજીઓની નિંદા પણ કરનારો હોય છે.
સાધુ સાધ્વીજીઓની નિંદા કરનારો એક આખો વર્ગ છે સમાજની અંદરમાં. પોતાની નીતિ મોટી કરવા માટે કોકને ઈર્ષાથી, અને જ્યાં ઈર્ષા હોય છે ત્યાં નિંદા આપોઆપ આવી જાય છે. આપણે આપણા પાપોની નિંદા કરવાની હતી એના બદલે આપણે બીજાના નિંદક બની ગયા. સાધુ સાધ્વીજી તો આવા, એ માત્ર શ્રીમંતોના ઘરની અંદરમાં જાય, એ તો બાધા વગેરે આપીને, એ તો દીક્ષાઓ આપવાનું કામ કરે, એમને ખાલી ચેલા જ બનાવવા છે, એમને પોતાના ગ્રુપ મોટા મોટા કરવા છે, સાધુઓના ખર્ચા મોટા મોટા વધી ગયા છે. આવા કઈ આરોપો ઇલ્જામો આપણે જાણીએ અજાણે શાવક શાવિકાઓનો સંઘ સાધુ સાધ્વીજી ભગવંતોની ભયંકર નિંદાની અંદરમાં ફસાયેલો છે. અને મેં જોયું છે અતિ ધર્મિષ્ઠ વ્યક્તિઓ આ સાધુ સાધ્વીની નિંદાની અંદરમાં વધારે ફસાયેલા છે. પોતાને જાણે બધું હોશિયાર માનવાના, અરે સાધુની એકાદ નાનકડી ભૂલ થઈ પણ હોય, ના નથી પાડતો, છદ્મસ્થ છે, સાધુથી ભૂલ થઈ જાય તો એના ગુરુની પાસે જઈને તમારે ખાલી એને જણાવી દેવાનું હતું. એના બદલે ગામની અંદરમાં ગોકીરો મચાવવાના, આખા ગામની અંદરમાં એના બ્યુગોલો બજાવવાના, ગામની અંદરમાં ઢોલ નગારા બજાવવાના, અને ગામની અંદરમાં જાણે કે આમ છાપરા ઉપર ચડી અને એમના અવગુણો અવર્ણવાદ કરવાના. યાદ રાખજો, દોષિત સાધુ સાધ્વી કદાચ આત્મનિંદા કરીને તરી જવાના, પણ તમે એમની નિંદા કરીને નરકના ખાડાની અંદરમાં ફસાઈ જવાના. આ પ્રભુએ બતાવ્યું છે કે સાધુ સાધ્વીજીનો નિંદક પણ નરકની અંદરમાં જાય છે. હું નથી કહેતો, આ પ્રભુ કહે છે. દોષિત હોય તો પણ તમે નિંદા કરો, અરે હતો દોષ કર્યો તમે, એના માટે ગુરુને કહી દીધું, ગુરુની પાસે વાત બતાવી દીધી, હવે તમે જસ્ટિસ કરનારા કોણ? તમે એની ઉપર ન્યાયતંત્ર ચલાવનારા કોણ? તમે એના માટે વગોવણી કરનારા તમે કોણ છો? નો, આપણી ફરજ હતી પહેલા નંબરમાં તો વિચારી લેવાનું, ભાઈ એમનું કર્મ એમને ભારે, મારે કોઈ લેવા દેવા નથી. છતાં પણ તમારે જવાબદારી રૂપે કદાચ કહેવું પડતું હોય તો માત્ર એના ગુરુને માત્ર ઈશારો કરી દીધો અને તમારે ખસી જવાનું. પણ પિક્ચરની અંદરમાં ન્યાયાધીશ તરીકે બેસવાનો અધિકાર આપણને નથી. નિંદાના પોટલા તો એટલા બધા બંધાય છે, એમાં એક તિથિ અને બે તિથિના જ્યારે વાતો ચાલે, એટલા ભયંકર નિંદાના કર્મો ચાલે છે એક તિથિ અને બે તિથિના પ્રસંગોના કારણે. એમ થાય કે ભાઈ તમે તમારી આરાધના કરો અને ઓલો એની આરાધના કરશે, શું કામ તમે એકબીજાના ન્યાયાધીશ બનવા તૈયાર છો, જસ્ટિસ બનવા તૈયાર છો? નનામી પત્રિકાઓ છાપવાની, ગંદામાં ગંદી વાતો અંદરમાં લખવાની, ભયંકર કક્ષાના પોતાના મનને સંકલેશમાં નાખે તો જ આવું લખાણ લખી શકે. અને ઉત્તમ સાધુ સાધ્વીજી ભગવંતોની હલકી બાબતો બોલવાની, ઘસાતી બાબતો બોલવાની, પોતાને મહાન બતાવવા માટે, પોતાનું મહત્વ વધારવા માટે, પોતાના ગચ્છ અને પક્ષને અને પોતાના સમુદાયને મહાન બનાવવા માટે બીજાને એટલું બધું ઘસાતું બોલવા ચાલવાનું, એના માટે નિંદાની વાતો ચાકીકોર ફેલાયા કરવાની, બહુ ભયંકર રીતે આ વર્તમાન સમયની અંદરમાં આ વાત ચાલે છે. અને પરમાત્મા કહે છે કે આવો સાધુ સાધ્વીજીનો નિંદક એ પણ નરકની અંદરમાં જાય છે. યાદ રાખજો, ભાવાંતરમાં સાધુ સાધ્વીજીના દર્શન દુર્લભ બની જવાના. પછી 15મા નંબરમાં ભગવાન કહે છે કે જેનો અધમ સ્વભાવ હોય, 16મા નંબરની અંદરમાં અસંબંધ બોલનારો હોય, આગળ પાછળનું કશું વિચારતો ન હોય અને અસંબંધ વાતો કરતો હોય, 17મા નંબરની અંદરમાં અતિ દુષ્ટ બુદ્ધિવાળો હોય, ભયંકર કક્ષાની દુષ્ટ બુદ્ધિ હોય, 19મા નંબરની અંદરમાં જે કૃતજ્ઞ હોય, કૃતજ્ઞ એટલે કરેલા ઉપકારોને જીવનની અંદરમાં ક્યારે જાણવા તૈયાર ન હોય, કોકના ઉપકારોને જીવનની અંદરમાં માનવા તૈયાર ન હોય, અને બહુ દુઃખ અને શોકને કરનારો માણસ હોય, જીવનમાં નાનકડી તકલીફ આવી અને રડવાનું, છાતી કૂટવાની, માથા કૂટવાના, આ તો ધ્યાન કરવાના, અને એના માટે પછી જેમ તેમ વિચારવાનું, એ દુઃખને આપનારી વ્યક્તિ માટે રૌદ્ર ધ્યાન કરવાનું, આ બધું જ મનના ભાવોને બગાડે છે. અને એવા સમયની અંદરમાં આયુષ્યનો બંધ થઈ જાય તો આપણે કદાચ 7મી નરક સુધીના પણ આયુષ્યના બંધનો બાંધી શકીએ છીએ. પોતાનું ધાર્યું ન થયું, પોતાનું મન ગમતું ન થયું, પોતાની પ્રમાણે જિંદગી ન ચાલી, એટલે એના કારણે પછી શોક કરવાનો, દુઃખની અંદરમાં આવવાનું, રડ્યા કરવાનું, અરે દીકરો ગુજરી ગયો, પતિ ગુજરી ગયા, ઘરમાં ચોરી થઈ ગઈ, ઘરમાં કંઈ નુકસાન થઈ ગયું, અથવા તો ઘરમાં કંઈ પણ એવો બનાવ બની ગયો, અને પછી એના માટે જે આંસુના ધોધ વહાવે. પ્રભુ કહે છે આ નરકમાં જવાનો રસ્તો તમે ખોલી રહેલા છો. કર્મનો ઉદય વિચારો, ગયા ભાવની અંદરમાં આપણે જ કર્મ બાંધ્યું હશે, એના કારણે આ ભાવની અંદરમાં સહન કરવાનો વારો આવ્યો છે, તો હવે સહન કરી લો. એ સહન કરવાની વિચાર નહીં, અને એના કરતાં ઉપરથી આ રીતે નિંદા કરવાની, દુષ્ટ બુદ્ધિઓ કરવાની, શોક કરવાનો, બહુ દુઃખના ખાડાની અંદરમાં પડ્યા રહેવાનું, સતત જાત માટે નેગેટિવ વિચાર્યા કરવાનું, આ બધું જ નરકની અંદરમાં લઈ જનારા કારણો ભગવાને બતાવેલા છે.
આ પહેલા પ્રશ્નની અંદરમાં આપણે વિસ્તારથી જોયું કે જીવ કયા કર્મથી નરકની અંદરમાં જાય. આ કારણો સાંભળ્યા પછી સાવધાન બનવા જેવું છે. થોડીક પણ નાનકડી ગફલત, થોડીક પણ નાનકડી ભૂલ કદાચ આપણને નરકના ખાડાના મુસાફર બનાવી નાખે, અને ગયા પછી કેવી યાતનાઓ, કેવી વેદનાઓ, કેવી પીડા એ તો આપણે જોઈ લીધી. નહીં સહન થાય આ ભવની થોડી ગરમી સહન નથી થતી તો આ ગરમી કેવી રીતે સહન થશે? આ ભવની 5-6 કલાકની ભૂખ સહન નથી થતી, ત્યાં હજારો લાખો કરોડો વર્ષોની અબજો વર્ષોની ભૂખને સહન કરશું કેવી રીતે? આ ભવની થોડીક મુશ્કેલી સહન નથી થતી તો ભવાંતરમાં નરકના ગતિના દુઃખોને કેવી રીતે સહન કરીશું? બસ સાવધાન બની જઈએ. એના માટે આ પરમાત્માએ પહેલા સવાલનો જવાબ આપ્યો. હવે આવતીકાલે આપણે વિચારીશું સેકન્ડ નંબરનો સવાલ, ગૌતમ સ્વામીજી પ્રભુ મહાવીરને શું પૂછે છે અને એનો શું જવાબ આવે છે એની ઉપર આપણે આવતીકાલે વિચારણા કરીશું. એ જ મંગલકામના મંગલ ભાવના, જેનાગના વિરુદ્ધ કાંઈ પણ બોલાયું હોય તો મિચ્છામી દુક્કડમ.